દુખી કે દર્દી કે કોઈ ભૂલેલા માર્ગવાળાને વિસામો આપવા ઘરની ઉઘાડી રાખજો બારી. પણ જો હેતુપૂર્વક દુઃખી કે દર્દી કે કોઈ ભૂલેલા માર્ગવાળાને વિસામો આપવા બારી ખુલ્લી રાખીએ તો એ બારીમાંથી દેવદૂતો અંદર આવે. હેતુ છે ને, શુભ અહીંયા જ લોકો દોડીને જાય છે. સુગંધ આવી બાજુ જાય કે દુર્ગંધ આવી બાજુ, આ બાજુ રસ્તો ગુણગંધ આવે આમથી જાય. ગરીબની દાદ સાંભળવા, બીજાના દુઃખને દળવા, તમારા કર્ણ નેત્રોની ઉઘાડી રાખજો બારી. પ્રભાશંકર પટણીનું છે. પ્રણયનો વાયરો વાવા, કુછંદી દુષ્ટ વા જાતા. તમારા શુદ્ધ હૃદયોની ઉઘાડી રાખજો બારી. પ્રણયનો વાયરો વાતા, પ્રણયનો વાયરો એટલે શું કહેવાય, પ્રેમની હવા. કુછંદી દુષ્ટ વા જાતા, જ્યારે પ્રેમનો અંદર ફુવારો ફૂટે ત્યારે રાગદ્વેષ બધા ભાગી જાય. વા એટલે પવન, અટકી હતી ને કે વા શું છે, હવે આવડી ગયું, હવા આવડી ગઈ. પ્રણયનો વાયરો વાવા, કુછંદી દુષ્ટ હવા જાવા. તમારા શુદ્ધ હૃદયોની ઉઘાડી રાખજો બારી. થયેલા દુષ્ટ કર્મોના છૂટા ઝંઝીરથી થાવા. જે ક્રિયાઓ થઈ છે આપણા દ્વારા, કુકર્મો, એનું બંધન આપણને પડેલું છે, ઝંઝીરમાં છીએ આપણે, કર્મના પાસમાં બંધાયેલા છીએ. તો જરા સત્કર્મની નાની સી ઉઘાડી રાખજો બારી. એક નાનું નાનું સત્કર્મ પણ કર્યા કરજો તો એ બેડી છૂટી જાય. પટણી છે, બરાબર છે ને, આ બારી ઉઘાડી છે, આ પટણી છે. ઉઘાડી રાખજો બારી, પટણીની ચોપડી છે. મિત્ર ફોટો પાડે પડી ગયો, આજે આમાં લખેલું છે સાહેબ, વંચાય એવું કરજો. નીચે ચોપડીનું નામ છે મિત્ર, નીચે ઉઘાડી રાખજો બારી. સર પટણી છે આજ. હવે આમાં બે લીટી હવે ભેગી ભેગી વાંચ દો સાહેબ, છે સારું, ત્યાં જે આવી જાય સમજવા જેવું છો. અઘરું એક પહેલાં વાંચું છું પછી સહેલું. કાંઈ મળ્યું ન મધુ કેતકી પુષ્પમાંથી, કાંઈ મળ્યું ન મધુ કેતકી પુષ્પમાંથી, થામા ઉદાસ અલીપોતક એટલાથી. થામા ઉદાસ અલીપોતક એટલાથી. આર્ટ્સમાં ભણે બેન, સાંભળો. બીજો કયો પરમ લાભ ગણાય એથી, તારું રહ્યું શરીર અક્ષત કંટકોથી. આ ડાઉટ છે કે સાહેબે બુદ્ધિ વાપરી છે, બોલો બોલો શું કહે છે, વાંચો ફરું. કાંઈ મળ્યું ન મધુ કેતકી પુષ્પમાંથી, બોલો. કેતકી પુષ્પ, કેતકી મતલબ ખબર નથી, પણ કોઈ પુષ્પનું નામ છે. કેતકી વનસ્પતિ, કેતકી કેવી થાય, એલોવેરા સેજ, એલોવેરા ગ્રીન હોય, કેતકી સેજ સેજ બ્લેક ગ્રીન, કાટા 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 એમાંય હોય. હરિયો પધારો પધારો, ત્રણ જણા આવ્યા ને, તો સારું ભાઈ. આપણે એક સરસ મજાનું છે. કાંઈ મળ્યું ને મધુ કેતકી પુષ્પ માંથી, કેતકીના પુષ્પ માંથી મધમાખી મધને લે નહીં. આ સંસાર રૂપી આ કેતકીનું વન, એમાં મધ ગોતવા ગયું પણ મનને મળ્યું નહીં. થામા ઉદાસ
અલો અલી પોતક એટલાથી, એટલું જરા ના મળ્યું એનાથી મન ટૂંકું રાખીને દુઃખી ન થા. પટણ કવિતાઓ છે બધી. બીજો કયો પરમ લાભ ગણાય એથી? કદાચ કાંઈ ના મળ્યું એનાથી મોટો બીજો લાભ કયો કે એ કેતકી પુષ્પમાંથી તું કંટક આ ડાહોડા રાખતા રાખતા મધ લેવા ગયો હોય તો એ કાંટો તને વાગ્યો નથી, એ મોટી વાત છે. તોય બસ માથાકું ડાગડૂગ વગર આવી ગયો ને પાછો, સમજાણું સાહેબ? બીજો કયો પરમ લાભ ગણાય એથી એમ દુઃખી ન થાય કે આ સંસારમાં મને કંઈ બહુ વૈભવ મળ્યો નહીં, કીર્તિ મળી નહીં, પણ કમસે કમ કાંટો તો વાગ્યો નહીં. બીજો કયો પરમ લાભ ગણાય એથી તારું રહ્યું શરીર અક્ષત કંટકોથી. કાંટો વાગ્યો, અક્ષત એટલે લાગવું, બચી ગયું. કાંટાઓથી તું બચી ગયો, આ સંસારના કાંટાઓથી તું બચી ગયો. પોતાની વાત છે સાહેબ, સાધુ થતો થતો રહી ગયો. તોય ઘણું થયું આ વખતે, બહુ ઊંડું છે આનાથી, આનાથી જાજુ સમજાવાય એવું નહીં, એવું છે. આમ એકલા કરો તો બરાબર સમજાય એવું નહીં સાહેબ, થોડુંક થોડુંક સમજાય. હે, અક્ષત બચી જવું, નાશ ન પામે એવું, એ ક્ષતિ ના હોય. હા, કાંટાઓથી તું બચી ગયો, સંસારના કાંટાઓથી તું બચી ગયો, એટલું ઘણું માનીને ભગવાનનો આભાર માની લે કે આ કેતકી પુષ્પમાંથી કોઈ દિવસ મધમાંથી મધ ચૂસવા જાય નહીં, બધા ફૂલમાંથી ચૂસે, કેતકીમાં ના જાય. સંસારને તો એવું જ હોય ને, એમાં કયું મધ ખેંચો તમે, રસ ફૂલ બધા એવા આર્ટિફિશિયલ ફ્લાવર્સ. ખર્ચતા આપતા દેતા સુખોમાં રાખતા રહેતા, આ બધાને થોડુંક પાકું થઈ ગયું, હળવું હળવું સાંભળેલું ને પેલા આપણે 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 બે પૈસા કમાયા, બે પૈસા ખર્ચા, પછી વૈધા બીજા આપ્યા. ખર્ચતા આપતા દેતા સુખોમાં રાખતા રહેતા, બીજાને સુખી રાખીને જ સુખી થવાય છે. આ પટણી એક લીટીમાં દેખાય, પટણી કહેવાય છે. કદી ધન માલ ખર્ચાઈ જાય, ભલે ને જાય તો જાઓ, કદાચ ખર્ચાઈ જાય ધન માલ, પણ બીજાને રાજી કર્યા છે ને, સુખી કર્યા ને, એટલે ભલે ખર્ચાઈ જાય ધન, ભલે ખલાસ થઈ જાય. સમજાય છે હેતુ? અમારી ટેકને ગાતા, અમે જે નિશ્ચય કર્યો છે સમાજનો, અંદરથી ચોખ્ખું રહેવાનો, પવિત્રતાનો, ગરીબોને ઉત્થાન કરવાનો, એ જે ટેક લીધી સાહેબ, બતાવેલે પથે જાતા. અમારી ટેકને ગાતા, બતાવેલે પંથને પંથે જાતા, ભગવાને બતાવેલો રસ્તો સેવાનો. પ્રભુએ ખાસ રિસાઈ જાય, પ્રભુએ ખાસ રિસાઈ, ભલે ને જાય તો જાઓ, હું તો આ કરવાનો જ, ભગવાન રિસાવ ભલે રિસાઈ. કેટલો આમ પાવર કેટલો છે તાઈ, પટણી તારે ઘરે તો પટણી હારા રહ્યા છે આમ. સ્નેહી સાથ સુનમ્ર ધૂર્ત બકને જેનું ન માથું નમે, આર્ટ્સમાં છે સાંભળો. મેં બે ફોર્મ ભર્યા, એક આર્ટ્સ ને આયુર્વેદનું, પણ ત્રણ આ મારા ભાગમાં હતા, આર્ટ્સ આયુર્વેદ ને આધ્યાત્મિક, ત્રણ આ થઈ ગયા, મુખ્ય આમાં ઘૂસી ગયા, ઓલા બે ધીમા થઈ ગયા. આધ્યાત્મિક, આર્ટ્સ અને આયુર્વેદ. સ્નેહી સાથ સુનમ્ર, સ્નેહી બધા હોય પ્રેમ કરવાવાળા સાથે હું નમ્રતા રાખું છું. ધૂર્ત કોને કહીએ સાહેબ? ધૂર્ત એવા નુકસાન દે એવા ક્ષેત્ર એવા. પછી બક, બક એટલે બગલો, બગલો, હા બગલો, બગલ મેં છુરી, શું કે મુખ મેં રામ બગલ મેં છુરી, એવા માણસોથી, એવા માણસોને મારું માથું નમે નહીં. સ્નેહી સાથ સુનમ્રતાથી રહું, પણ ધૂર્ત બકને જેનું ન માથું નમે, ગંગાનું મલિન પાણી તજીએ તે રાજ હંસો અમે.
ગંગા નદીનું પાણી મેલું થયું તો એ પાણી પણ એમ કે ચડાવી ના દી ભગવાન, આ પવિત્ર જ કહેવાય એમ નહીં, બુદ્ધિ વાપરીને જીવીએ એવા શુદ્ધ કરીએ તો જ સાચું. એવા રાજહંસો અમે, એ પાણી લઈ તો જાય ડોલ ભરીને, પણ આમ પવિત્ર પાણી કાઢી અને મેલું ફેંકીને પછી ચડાવું, એમાંથી રસ્તો કરીને કામ કરવાવાળા, ગાડી કાઢીને પીવાવાળા, એવા કેટલા ઊંડાણવાળા સાહેબ. જનના દોષોને માફ કરે, પરના મેલોને સાફ કરે, બળતા હૃદયોની બાફ કરે, તે મારે મન પરમેશ્વર. કેટલી ઊંચી પદવી આપે છે કેવા માણસોને, જે લોકોના ગુનાઓ એને માફ કરી દે, કાંઈ યાદ રાખે નહીં, બીજું બીજાના પાપોને સાફ કરે, પોતાનો સંસ્કાર આપી અને એને પવિત્ર બનાવે. બળતા હૃદયોની બાફ કરે, બળતું હોય બાફ કરવું મતલબ સાંત્વના, હું ફાપું, ગભરાવું નહીં, સારું થાય, આપણને લાગે એવું પણ ગભરાવા જેવું નહીં, સારું એવું કરે, એ મારે મન પરમેશ્વર. દુનિયા જ્યારે નિંદા કરશે, મિત્રો જ્યારે પરિહરશે, દુનિયા નિંદા કરે, મિત્રો પરિહરે એટલે વિમુખ થઈ જાય, ત્યારે જે સાથે સંચરશે તે મારે મન પરમેશ્વર. હાવ સિમ્પલ વ્યાખ્યા સાહેબ કરી દીધી, ચંદો સમજાય. દુનિયા જ્યારે નિંદા કરે, મિત્રો જ્યારે છોડી દે, ત્યારે જે મારી સાથે પ્રેમથી રહે તે મારે મન પરમેશ્વર. સત્તા ભૂમિ સેવાની છે, હું જે જન્મ લઈને આવ્યો છું, મારું મુખ્ય કર્તવ્ય ઊંડે ઊંડે પણ ભારત માતાની સેવા કરવાની છે. જિંદગી આ પરસેવાની છે, આ જિંદગી બીજાના સેવા કરીને મારે પૂરી કરવાની છે. લોકખ્યાતિ તોફાની છે, લોકખ્યાતિ તોફાની છે, સૌની ગઈ છે અને મારી એ જવાની છે. કેટલાક યાદ કર્યા છે, આપણે 7 જણા યાદ કરીએ, બાકી ઉડી ગયા પટણી. હું આ સૃષ્ટિનો પાલક છું, પ્રભુજીનો એક કાગળ આવ્યો છે કે હે પટણીજી, સર પ્રભાશંકર પટણીજી, હું આ સૃષ્ટિનો પાલક છું, તું મુજ શક્તિનો બાળક છે, તું મારામાંથી બનેલો છે, તો મુજ સમ બન ઉદ્ધારક તું. હું જેમ બીજાનું ભલું કરું છું કુદરત ભગવાન, એમ તું પણ એવું કરવા માંડ. પ્રભુજીનો એવો કાગળ આવ્યો છે એટલે હું આવું કરું છું. કેવી કલમ મારી શકે ચંદુ, તાઈ સમજે, તાઈ પાકું થઈ ગયું તારું, હવે બીજું સામાન્ય થઈ ગયું. જન મન અંદર પેસી શકીને દુઃખમાં ભાગ્યો થાઉં, જન મન અંદર પેસી શકીને દુઃખનો ભાગ્યો થાઉં, બની શકે તો શાંતિ કરું, નહીં તો અશ્રુએ એને નાહું. બને તો શાંતિ આપું, નહીં તો એ રડતું એમાં બે નાહી લઉં, એ દુઃખ બધું મારા માથે લઈ લઉં. બતાવો ઉપાય કોઈ એવો, બનું દુઃખે ભાગ્યો હું તેવું. એવા બધાના દુઃખમાં હું ભાગ લેવું એવો મને તમે રસ્તો બતાવી દો. પોતાની આ ઊંડી ઊંડી વાતો છે સાહેબ. પ્રાણ પવનમાંથી ખેંચું છું, રવિવાર છે તો થોડી મજા કરીએ. પ્રાણ પવનમાંથી ખેંચું છું, જીવવાને માટે હવા, જીવન મારું જગજીવનથી ચાલે છે. જગજીવન ભગવાન, આખા જગનું જીવન ભગવાન. શુદ્ધ સ્વચ્છતા આકાશેથી બારામાં પ્રવેશે છે, રસાંત પૃથ્વી તળથી રસો બધા પૃથ્વીમાંથી મને મળે છે, રૂપ તેજ સૂર્ય ચંદ્રમાંથી, અમૃત રસ પાણીમાંથી, સમગ્ર જિંદગીનો સરવાળો મહાપુરુષ પ્રભુમાંથી.
એક મહાપુરુષ જન્મે આટલી રીતે આ રીતે પોષણ મળે આપણને, પ્રાણ હવાથી ટકે, હા જીવન ભગવાનથી ટકે, શુદ્ધ સ્વચ્છતા આકાશથી આવે, પૃથ્વીથી રસો મળે, ખાવાનું મળે, રૂપ તેજ સૂર્યમાંથી ચંદ્રમાંથી મળે, પાણીમાંથી રસ અમૃત મળે, પણ આખી જિંદગીનો એક સરવાળો એવો થાય, એવું એક કોઈ બિરુદવાળું પાત્ર બનાવે ભગવાન, એને મહાપુરુષ કહેવાય. એ મહાપુરુષ પ્રભુમાંથી બને એવો એ પોતાની વાત કરી છે. આ તો છુપી કલમ મારી દીધી, અદ્રશ્ય રાખી, મસ્ત લખ્યું છે, ઊંડું ઊંડું છે. પોતા સમ પરને ચહાવું છે, હું મને પ્રેમ કરો એવો તને કરું. પોતા સમ પરને ચાહવું છે, તપતા હૃદય પર છવાવું છે. જે દુઃખ છે એ બધાને શાંતિ આપી છે, દુઃખી લોકોને પર રક્ષણ કાજ ગવાવું છે, બીજાને સેવા કરવામાં ભલે મારો પ્રાણ જાય. ફરીથી યુવાન થઈ જવું છે, પાછો જુવાન થઈને જગતમાં આવી પાછું આ બધું કરવાનું છે. હજી 100 વર્ષનું આયુષ્ય આ મારું થવાનું છે, જો પોઝિટિવ લાઈફ છે એની. 71માં વહી ગયા છે મારા જેવડા, ત્યાં તો વહી ગયા, કેટલું બધું દઈ ગયા. વિચાર તો કરો આપણે, 71 શું દેહું લેવું, કંઈક કરવું પડશે ને સાહેબ. 71 કંઈક કરજો એટલે હું હોઉં, અહીંયા શાંતિ મળે, ક્યાંક તો રહેવું પડશે ને. હા, હજી 100 વર્ષનું આયુષ્ય આ મારું થવાનું છે, સકળ સંસારનું દારિદ્ર્ય આ કરથી જવાનું છે, આ હાથથી બધાને હું સુખી કરીશ. સકળ સંસારનું દારિદ્ર આ કરથી જવાનું છે. ઉખેડી મૂળિયા કજિયાના, ઉખેડી મૂળ કજિયાના, પ્રણયના વાવ વાના છે. કજિયાને બંધ કરીએ અને પ્રેમના બી વાવવાના છે, એટલે મારે પાછું 100 વર્ષ હજી જીવવું છે. બધે સુખ સંપના સુપવિત્ર મંત્ર જપાવવાના છે. બધે જ સુખ, સુખી થાવ, સંપીને રહ્યો, હં, સુપવિત્ર, પવિત્રમાં પવિત્ર રહ્યો એવા મંત્ર જપાવવાના છે બધા પાસે જઈને. અભિલાષા કેવી જો સાહેબ, ઉર્ધ્વની અભિલાષા જો, જગતનું ભલું કરીને પોતાનું કલ્યાણ થાય છે. એ પુરવાર કર્યું. હવે છેલ્લું એક સરસ મજાનું છે, પણ સમજાય ને તાઈ, મારી આખી અવની પરની જિંદગીની વિશે મેં, મારી આખી અવની પરની જિંદગીની વિશે મેં રાખી હોય મુજ અરી પરે દ્રષ્ટિ જે રીતની મેં. આખી દુનિયામાં જે મારા ઘણા વિરોધીઓ દુશ્મનો હશે એના ઉપર મેં જેવી નજર રાખી, રહેમની હોય કે દ્વેષની હોય, એવી એ જો મુજ પર તું રાખશે શ્રી મુરારી. એટલી નજર પણ તું મારા ઉપર રાખશે ને હે ભગવાન, તો એ તારો અનૃણી થઈને પાળ માનીશ ભારી, તો પણ તારો સદાને માટેનો ઋણી બની આભાર માનીશ. કોઈનું બુરું કર્યું જ નથી, ભગવાન બુરું કેમ કરે. એ વાત આવી છે કે આખી મારી અવની પરની જિંદગાની વિશે મેં રાખી હોય મુજ પરે અરી પરે જે રીતની દ્રષ્ટિ, અરી એટલે દુશ્મન, એના ઉપર જે મારી નજર મેં જેવી રાખી હોય, એવું થવાનું હોય ને સંસ્કાર પડ્યો તો એ ભોગવવાનું, તો એવી એ જો મુજ પર તું રાખશે મુરારી, તો એ તારો ઋણી થઈને રહીશ. સાહેબ સારું વસ્તુ બધી હતી હો, એની હારે ફરેલા છે આ લેખકો સાહેબ, રામપ્રસાદ બક્ષી. ભગવાન તું મારા પર રાખજે, તો એક બહુ થયું. દુશ્મન ઉપર તો ક્યારેક આડાવડામ થાય, એટલું રાખજે ને આડાવડું, કાંઈ વાંધો નહીં. પણ એ મેં તો રાખ્યું જ નથી, પટલી એવું કહેવા માગે છે. ક્યારે કોઈ વેર ઝેર કર્યું નહીં સાહેબ, કેટલું તટસ્થતાથી રસ્તા કાઢતા કાઢતા નીકળ્યા છે. આપણે થોડું વાંચ્યું એમાં આવ્યું છે, એના વિરોધીઓ વચ્ચે આવી રીતે ગાંધીજી હાથે જવું, આ બાજુ રાજ્યમાં નોકરી, આ બાજુ સ્વતંત્ર, આમાં ભાગ લેવો, હા ઓપોઝિટ હોય સરકારની વિરુદ્ધ કાર્ય, પણ એની એટલી પવિત્રતા કે એ હેતુથી હું ગયો જ નથી. મારો હેતુ બીજો હતો એની પાસે જવા માટે. એ લોકોને એવું લાગ્યું છે એ ખોટી વાત છે, ઈચ્છું છું કે દેશ સ્વતંત્ર,
એવા તટસ્થમાં છે. પાછા સહકાર સરકારને આપે, અંગ્રેજોને બરાબર જાણવી કેટલી કુનેહવાળી બુદ્ધિ હતી એની સાથે. એવા પ્રભાશંકર પટણી, એ સારી વસ્તુ મળી આપણને બધાને. એક સરસ મજાનું સામાન્ય લાગે પણ સાહેબ બહુ વિશેષ એક પ્રકરણ સરસ મજાનું થઈ ગયું. આ બાજુ અમારે ગાવાનું છે પછી તારે જવાનું છે, માટે તમે ઉગાડી રાખજો બારી. એ આ બારી છે ને, મસ્ત છે. દુઃખી કે દર્દી કે કોઈ ભૂલેલા માર્ગવાળાને વિસામો આપવા ઘરની ઉગાડી રાખજો બારી. સુખી થવું હોય તો બીજાને સુખી કરો, બાકી શક્યતા નથી. આખું સાહેબ જે વાંચ્યું આપણે હમણાં 8-10 કડીઓ, એનું હાર્દ આટલું જ છે. તમારે સુખી થવું જ, બીજાને કંઈક ને કંઈક સુખ આપો, ગોતો આને હું જોઈશ આને હું. આ પટણીનો એક સિદ્ધાંત આપણે યાદ રાખવા જેવો, સુખી થવું જ છે, કોને નથી થવું, કોને નથી થવું. તો આ રસ્તો પકડવો પડે અને મોટાએ પકડો. આ બધાએ બીજાનું ભલું જ કર્યું ને, જો આમાં એક કડી આવી હતી પરસેવો સાહેબ, હે ક્યાં ગયો, બીજું આવી ગયું, હજી બે કડી રહી ગઈ સાહેબ. જોવી જેને નજર ન પડે વક્ર તાલેવરોની. તાલેવર કોને કહેવાય ભાઈ? તાલેવર આપણા એક સેશનમાં માસ્તર પણ બેઠા છે, તાલેવર બહુ પૈસાવાળા ધનવાન અહંકાર વાળા, એની નજર મારે ક્યારેય જોવી ના પડે એવું ભગવાન કરો. જોવી ન પડે જેને નજર વક્ર તાલેવરોની, મારે એવું જેવું છે કે આવી નજર મારે જોવી ના પડે કોઈની. ઓલા ઘડિયાળ ચોરીવાળા સાધુને કીધું ને, આવું મારા સામે હવે દ્રશ્ય નજરે ના ચડે એવું કરજો, એવો મતલબ છે આ. જોવી જેને નજર ન પડે વક્ર તાલેવરોની, ખાયે જેવો ઉદર ભરીને પંક્તિ દુર્વાંકુરોની. ભલે ગરીબીમાં જીવવું પડે અને ઘાસ ખાવું પડે, દુર્વા અંકુર કહેવાય, કુણા કુણા ઘાસના તણખલા ઉગેલા હોય એ મીઠા લાગે. હા, ખાય જેવો ઉદર ભરીને પંક્તિ દુર્વાંકુરોની, દુર્વા અંકુર, દુર્વા એટલે ઘાસ. ઠંડા વારી નદી સર તણા પી નિરાતે ભમે છે. ઠંડા વારી નદી સર, સર એટલે સરોવર, તણા પીને નિરાતે ભમે છે તેવી સાદી હરિણ શિશુની જિંદગ્યાની મને ગમે. એવા હરણીય શિશુ, નાનું હરણું રખડતું હોય આમ ધીરે ધીરે ખાતું હોય, કેટલું નિર્દોષ ભાવે ફરતું હોય, એવી જિંદગી મારે જીવવી સ્વતંત્ર એવું મને ગમે છે. આ પોતાની અંદરની વાત કરી, મારે કેવી જિંદગી ગમે છે. બોલી જાવ સાહેબ. જોવી જેને નજર ન પડે વક્ર તાલેવરોની, ખાયે જેવો ઉદર ભરીને પંક્તિ દુર્વાંકુરોની. ઠંડા વારી નદી સર તણા પી નિરાતે ભમે છે તેવી સાદી હરણીય શિશુની જિંદગાની મને ગમે છે. હા, પછી આગળ છેલ્લું કહું સાહેબ. જે ચીજો કે વસુ વિભવથી લોકને મોહ થાય, જે ચીજો કે વસુ વિભવ એટલે વસુ વિભવ એટલે ભૌતિક સમૃદ્ધિ થી લોકોને મોહ થાય, ને જે મોહે હૃદય જનના પાપ માટે તણાય. એ વૈભવ જોઈને આપણે પણ એવું થવું છે એવું મનમાં, અને પાપ તણાય એટલે વધારે કરવા માટે વધારે મહેનત કરે, વરી ગણબડ કરે, ઊભી ને એમાં પૈસા આવે એમાંથી કરે, તો એવું બધું ના ગમે એમ. જે ચીજો કે વસુ વિભવથી લોકને મોહ થાય, ને જે મોહે હૃદય જનના પાપ માટે તણાય, તે પૈસો કે વૈભવ અમને સપનામાં એ હશોમાં, તે પૈસો કે વૈભવ અમને સપનામાં એ હશોમાં, એવા હોય સુકૃત કદી તો સુકૃતો એ થશોમાં. સત્કર્મો, એવા સત્કર્મો કરીને આ વૈભવ જ ભોગવવો હોય તો એ સત્કર્મ અમારી પાસે ના કરાવતા, એ કરતા આ હરણ ખાસ ખાઈ સારું છે. આવું ગુજરાતી છે સાહેબ,
એ સકૃત કરીને પૈસા ભેગા કરીને વૈભવ જો થતો હોય તો એ સકૃત મારે નથી જોતું. એ સકૃત એવા હોય, એ સકૃત કદી તો સકૃતો એ થશો. આ પ્રભાશંકર પટણી આવા છે સાહેબ, હા હરિયો મોટા લ્યો, પાછી પટણી બારી ખોલી દઈ. હે હા, આજની તારીખ છે 17મી, બરાબર, માર્ચ 2019 ને આજે રવિવાર. પટણીનો આમાં જાણીતો ફોટો સાહેબને, પટણી વાલા બહુ બહુ વાલા એવું છે સાહેબ.